શ્રી કડવીભાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટના ઓનલાઈન ક્લાસરૂમમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયમાં પ્રકરણ 9 બળ તથા ગતિના નિયમોનો ચોથો તાસ શરૂ કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે અગાઉ ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ, જડત્વ અને તેના પ્રકારો અને જડત્વના વ્યવહારિક ઉદાહરણો વિશે શીખી ગયા. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ એને જડત્વનો નિયમ પણ કહેવામાં આવે છે. આજે આપણે આગળ ભણીશું ન્યૂટનનો ગતિનો બીજો નિયમ. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે. ન્યૂટનના ગતિના પહેલા નિયમ મુજબ અસંતુલિત બળની ગેરહાજરીમાં પદાર્થ પોતાની સ્થિર અવસ્થા અથવા અચળ વેગી ગતિની અવસ્થા જાળવી રાખે છે. સ્થિર અવસ્થામાં રહેલા પદાર્થ પર અસંતુલિત બળ કાર્ય કરે ત્યારે જ તે ગતિમાં આવે છે. ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થ પર અસંતુલિત બળ કાર્ય કરે ત્યારે પદાર્થના વેગના મૂલ્યમાં અથવા વેગની દિશામાં અથવા બંનેમાં ફેરફાર થાય છે. આમ બળ એક કારણ છે અને પદાર્થની સ્થિતિમાં ફેરફાર એ અસર છે. પદાર્થની સ્થિતિમાં ફેરફાર શાને કારણે થયો? તો કે તેના પર લગાડેલા અસંતુલિત બળના કારણે. આથી કહી શકાય કે બળના કારણે પદાર્થની સ્થિર અવસ્થામાં અથવા ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય છે. આના ઉપરથી આપણે કહી શકીએ કે ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે. બળ પદાર્થની સ્થિતિમાં ફેરફાર કરતું કારણ છે. તો ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ બળ શું છે એ સમજાવે છે. બળની વ્યાખ્યા જોઈએ તો જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે બાહ્ય અસરને બળ કહે છે. બળની વ્યાખ્યા બળ કોને કહેવાય? તો કે જે અસર વડે પદાર્થની અવસ્થામાં ફેરફાર થાય. પદાર્થ સ્થિર અવસ્થામાં હોય કે ગતિમાન અવસ્થામાં હોય, પોતાની અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે એને આપણે જડત્વ કીધું. પણ પદાર્થની અવસ્થામાં ફેરફાર થાય એવી અસર એને બળ કહેવામાં આવે છે. ન્યૂટનના ગતિના પહેલા નિયમ મુજબ પદાર્થ આપમેળે પોતાની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી. પદાર્થના આ ગુણધર્મને જડત્વ કહે છે. એટલે ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ એ જડત્વનો નિયમ છે. આપણે જોઈ ગયા એના ઘણા બધા ઉદાહરણો કે સ્થિર પદાર્થ સ્થિર રહેવાનું વલણ ધરાવે છે. અહીંયા સરસ મજાનો એનો પ્રયોગ બતાવ્યો છે, તમે જાતે પણ ઘરે કરી શકશો. ન્યૂટનનો ગતિનો બીજો નિયમ આપણે સમજીએ એની પહેલાં પદાર્થની ગતિ અને તેના પર લાગતા બળના અભ્યાસમાં પદાર્થનું દ્રવ્યમાન અને તેનો વેગ બંને એક સરખું મહત્ત્વ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જડત્વમાં જોઈ ગયા કે પદાર્થનું દ્રવ્યમાન અને તેના જડત્વનું માપ છે. જો પદાર્થનું દળ વધુ તો એનું જડત્વ વધુ, દળ ઓછું તો જડત્વ ઓછું. જો દળ વધુ છે તો જડત્વ વધુ છે. એનો અર્થ એમ કે એ પદાર્થની અવસ્થામાં ફેરફાર કરવા માટે આપણે વધારે બળ લગાડવું પડશે. અહીંયા બીજા કેટલાક ઉદાહરણ જોઈએ. ટેબલ ટેનિસની રમત દરમિયાન દડો જો કોઈ ખેલાડીના શરીરને અથડાય તો તે ઘાયલ થતો નથી, પણ ઝડપથી આવતો ક્રિકેટનો મેચિસનો દડો કોઈ દર્શકને વાગે તો તે ઘાયલ થઈ શકે છે. કારણ કે મેચિસના દડા વડે દર્શક પર લાગતો ધક્કો એટલે કે બળ ટેબલ ટેનિસના ખેલાડી પર લાગતા બળ કરતાં વધારે હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણો અનુભવ છે, હળવો દડો હોય તો આપણને ઓછું લાગે, પણ ભારે દડો હોય એની જગ્યાએ પથ્થર લઈએ તો સૌથી વધુ અસર થાય. બીજું આપ્યું છે, એક કાંકરી લઈને તેને કાચની તકતી તરફ ફેંકવામાં આવે અને ત્યારબાદ તેટલા જ વેગથી ભારે પથ્થરને કાચની તકતી પર ફેંકવામાં આવે તો શું થાય? કાંકરી નાખીએ તો કોઈ અસર થતી નથી, પણ ભારે પથ્થરને કાચ પર આપણે ફેંકીએ તો કાચ તૂટી જાય છે, કારણ કે પથ્થરથી કાંકરી કરતાં વધુ બળ લાગે છે. આ બંને ઉદાહરણો પરથી આપણે કહી શકીએ કે બળ એ પદાર્થના દ્રવ્યમાન પર આધાર રાખે છે.
જો દ્રવ્યમાન વધુ તો બળ વધુ. બીજું એક ઉદાહરણ જોઈએ કે મેળામાં ફુગ્ગા ફોડવાની ઘટનામાં બંદૂકની અંદર મગનો દાણો ગોળી તરીકે વપરાય છે. મેળામાં આપણે ફુગ્ગા ફોડ્યા હશે, બરાબર, સરસ ફુગ્ગા ગોઠવેલા હોય ને તમને બંદૂક આપે, નિશાન તાકવાનું હોય, પણ એ ગોળી શું છે? મગનો દાણો. જો તમે ખિસ્સામાં આવા મગના દાણા લઈ જાઓ અને મગના દાણાને હાથ વડે ફુગ્ગા પર ફેંકવામાં આવે તો ફુગ્ગો ફૂટતો નથી. પણ આ જ દાણાને બંદૂકમાં ભરાવીને ફુગ્ગા પર ફોડવામાં આવે તો ફુગ્ગો ફૂટી જાય છે. આવું કેમ થયું? કારણ કે બંદૂકમાંથી બહાર નીકળેલા મગના દાણાનો વેગ ખૂબ જ વધારે હોય છે. તેથી ફુગ્ગા પર વધારે ધક્કો લાગતા ફુગ્ગો ફૂટી જાય છે. અહીંયા મગનો દાણો હાથમાં હોય કે બંદૂકમાં હોય, એનું દળ એક સરખું છે, પણ હાથમાં છે તો એનો વેગ ઓછો છે. જ્યારે બંદૂકમાં ભરાવીને આપણે ફુગ્ગા પર તાકીએ ત્યારે એનો વેગ વધી જાય છે, એટલે બળ વધુ લાગે છે. બીજું ઉદાહરણ જોઈએ કે રોડ સાઈડમાં સ્થિર ઊભેલી ટ્રકથી કોઈ જોખમ નથી, પણ 5 મીટર પ્રતિ સેકન્ડ જેટલા ઓછા વેગથી ગતિ કરતી ટ્રકને લીધે જો અકસ્માત થાય તો રસ્તા પરના વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે. તમે જુઓ, સાયકલ અને ટ્રક બંને એક સરખી સ્પીડથી જતા હોઈએ અને આપણે બાજુમાંથી પસાર થઈએ તો આપણે કોને પહેલાં સાઈડ આપીશું? ટ્રકને, બરાબર? એવી જ રીતે બે ટ્રક છે, એક સ્થિર ઊભી છે અને એક ટ્રક છે એ ગતિ કરે છે, તો આપણને કોનાથી વધુ ડર લાગશે? ગતિમાન ટ્રકથી. આ ઉદાહરણો પરથી કહી શકાય કે પદાર્થ પર લાગતું બળ તેની સાથે અથડાતા પદાર્થના વેગ પર પણ આધાર રાખે છે. અને ઉપરના બધાય ઉદાહરણો પરથી આપણે સ્પષ્ટ કહી શકીએ કે કોઈ ગતિ કરતો પદાર્થ બીજી વસ્તુ સાથે અથડાય ત્યારે તેના પર ઉદ્ભવતી અસર એ અથડાતા પદાર્થના દળ અને વેગ બંને પર આધાર રાખે છે. દળ વધુ તો પણ અસર વધુ, વેગ વધુ તો પણ અસર વધુ. આમ પદાર્થની ગતિ અને તેના પર લાગતા બળના અભ્યાસમાં પદાર્થનું દળ અને વેગ બંને એક સરખું મહત્ત્વ ધરાવે છે. અને આ બંને ભૌતિક રાશિઓને સાંકળતી રાશિ એટલે વેગમાન. એક નવી રાશિ આપણે જોઈશું, વેગમાન, મોમેન્ટમ. વેગમાનની વ્યાખ્યા: પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળને પદાર્થનું વેગમાન કહે છે. દળ અને વેગનો ગુણાકાર એટલે પદાર્થનું વેગમાન. તો સૂત્ર જોઈએ તો વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. વેગમાન માટે આપણે સિમ્બોલ વાપરીએ છીએ સ્મોલ p. દળ માટે m અને વેગ માટે v. તો p બરાબર m ગુણ્યા v. p પદાર્થનું વેગમાન, m પદાર્થનું દળ અને v પદાર્થનો વેગ છે. હવે વેગ છે સદિશ રાશિ છે, તો વેગમાન પણ કેવી રાશિ થશે? સદિશ રાશિ. આમ વેગમાનને દિશા અને મૂલ્ય બંને છે અને તેની દિશા વેગની દિશામાં હોય છે. વેગમાનનો એસઆઈ એકમ, જો એસઆઈ એકમ મેળવતા આપણે શીખી ગયા. દળનો એસઆઈ એકમ કિલોગ્રામ, વેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ. તો વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ થાય. સીજીએસ પદ્ધતિમાં એનો એકમ ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ થાય. બંને પદ્ધતિમાં વેગમાનના એકમ આપણે યાદ રાખીશું. વેગમાનને હમણાં જ કીધું એમ સદિશ રાશિ છે અને તેની દિશા એ વેગની દિશા છે. ધારો કે એક ખરાબ બેટરીવાળી કારને સુરેખ રસ્તા પર 1 મીટર પ્રતિ સેકન્ડનો વેગ પ્રાપ્ત કરવા માટે ધક્કો મારવામાં આવે છે, જે તેના એન્જિનને ચાલુ કરવા એટલે કે કારને પ્રવેગિત કરવા માટે પૂરતો છે. જો એક કે બે વ્યક્તિ તેને ક્ષણિક ધક્કો એટલે કે થોડોક ધક્કો મારશે તો તે ચાલુ નહીં થાય, પણ થોડા સમય સુધી સતત ધક્કો મારવામાં આવે તો કારનો વેગ વધવાને કારણે ઉદ્ભવતા ક્રમિક પ્રવેગથી તે આપેલ ઝડપ 1 મીટર પ્રતિ સેકન્ડ પ્રાપ્ત કરે છે. આનો અર્થ એમ કે કારના વેગમાનનો ફેરફાર ફક્ત બળના મૂલ્ય વડે માપી શકાતો નથી, પરંતુ
જેટલા સમય સુધી બળ લાગે છે તે સમયગાળો પણ ધ્યાનમાં લેવો પડે છે. આના ઉપરથી આપણે કહી શકીએ કે કોઈ વસ્તુના વેગમાનમાં ફેરફાર કરવા જરૂરી બળ વેગમાનનો ફેરફાર જે સમય દરથી થાય છે તેના પર આધાર રાખે છે. ફક્ત બળ લગાડ્યું એમ નહીં, પણ કેટલા સમય સુધી બળ લગાડ્યું તે પણ અહીંયા મહત્ત્વનું છે. આમ બળને વેગમાનના ફેરફાર ડેલ્ટા પી, ડેલ્ટા એટલે તફાવત, શરૂઆતનું વેગમાન અને અંતિમ વેગમાન બંનેનો ડિફરન્સ, અને તે માટે લાગેલા સમયગાળા ડેલ્ટા ટી સાથે સંબંધ છે. આ સંબંધ છે ન્યૂટનના ગતિના બીજા નિયમ પરથી મળે છે. ન્યૂટનનો ગતિનો બીજો નિયમ કહે છે કે કોઈ વસ્તુના વેગમાનના ફેરફારનો સમય દર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ બળની વ્યાખ્યા આપે છે, પણ બીજો નિયમ બળનું મૂલ્ય સમજાવે છે. એ આપણે આગળ જોઈશું. આજે આપણે નવી એક રાશિ વેગમાન શીખી ગયા. વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ, અને આના ઘણા બધા ઉદાહરણો તમે વ્યવહારમાં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજનું હોમવર્ક ટેક્સ્ટ પેજ નંબર 118 પરના પ્રશ્ન 1, 2, 3 અને 4ના જવાબ તમારે પાક્કી નોટમાં લખવાના છે. થેન્ક યુ.